તો કોઈ પણ ફેસ્ટિવલ હોય ઘરમાં લાડુ તો બને જ. અત્યારે ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે, નજીકમાં જ નવરાત્રિ અને દિવાળી પણ આવી રહ્યા છે, એટલે તો ઘરમાં લાડુ બનવાના જ. તો એકદમ સરળ સ્ટેપથી ફક્ત 30 જ મિનિટમાં એકદમ ક્રીમી એવા મોઢામાં ગળી જાય તેવા રવાના લાડુ એકદમ હલવાઈ સ્ટાઇલ આપણે બનાવીશું. તો ચલો ફટાફટ રેસીપી જોઈ લઈએ. કેમ છો બધા? હું છું નિરાલી દુધાટ, ટ્રેઝરફૂડના કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો રેસીપીની શરૂઆત કરતાં પહેલાં એકવાર મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી બધી જ નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી રેગ્યુલર પહોંચતી રહે. હવે કડાઈ લેવાની છે, તેમાં 1 કપ જેટલી મેં સોજી લીધી છે. તમે રવો પણ લઈ શકો અને મીડિયમ ફ્લેમ પર તેને શેકવાનો છે. હવે શેકીશું ને એટલે રવાનું ટેક્સચર એકદમ બદલાઈ જશે, તે ક્રિસ્પી થઈ જશે અને કોઈ પણ તેમાં ભેજ હોય તે દૂર થશે. અને આવું કરવાથી આપણા લાડુ પણ સરસ બનશે. હવે 2 થી 3 મિનિટ તેને શેકીને તેને આપણે એક પ્લેટમાં લઈ લેવાનું છે. તો હવે તેની અંદર આપણે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીશું, એ છે ઘરની તાજી ફ્રેશ મલાઈ, કે જેનાથી જ આપણા લાડુ એકદમ ક્રીમી બનશે. એકવાર ટ્રાય કરજો, એટલા મસ્ત બનશે કે તમે ખાતા નહીં ધરાવ. તો આપણે છે ને ગરમ રવો હોય ને ત્યાં જ આ પ્રોસેસ કરવાની છે. તો એકદમ ગરમ રવો છે અને ધીમે ધીમે બધી જ મલાઈ તેમાં મેલ્ટ થઈ જશે અને રવા સાથે એકદમ સરસ તે મળી જશે. તો હવે મલાઈ એડ કર્યા બાદ આપણે તેમાં દૂધ એડ કરવાનું છે. તો અહીં મેં 1/3 કપ જેટલું દૂધ લીધું છે અને દૂધ પણ આપણે સેજ હુંફાળું હોય એવું ગરમ કરીને એડ કરવાનું છે. તો અહીં 1/3 કપમાંથી અડધું જ દૂધ એડ કર્યું છે. જરૂર પડશે તો આપણે વધારે એડ કરીશું. તો અહીં કુલ આપણે 1/4 કપ જેટલી જ દૂધની જરૂર પડશે અને 2 ટેબલ સ્પૂન જેટલું તેમાં બચી જશે. તો બધું જ દૂધ આપણે મિક્સ કરી લેવાનું છે અને સરસ રીતે જો દૂધ મિક્સ થઈ જાય ત્યારબાદ આ બધો જ રવો આપણે તેમાં પ્લેટમાં દાબી દેવાનું છે. તો આવું કરવાથી છે ને એકદમ સરસ રવો આપણો ફૂલી જશે. તો હવે રવો બધો જ દાબી દીધા બાદ આપણે તેની ઉપર એક પ્લેટને ઢાંકી દેશું. પરફેક્ટ રીતે દાબવાનું છે અને ઢાંક્યા બાદ તેને 15 મિનિટ એમનેમ સેટ કરવાનું છે. અને 15 મિનિટ બાદ જોઈએ તો સરસ રીતે રવો અહીં એકદમ સરસ ફૂલી ગયો છે અને બધું જ તેમાંથી દૂધ અને મલાઈ તેમાં શોષાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આવો એનું ટેક્સચર છે. અને જ્યારે આપણે આ પ્રોસેસ કરીએ ને ત્યારે આપણા લાડુ ખરેખર ખૂબ સરસ બનતા હોય છે. એક પ્રકારનો આપણે ધાબો દીધો છે અને મલાઈનો દીધો છે, એટલે ટેસ્ટ તો એટલો સરસ આવશે. હવે 5 થી 6 ચમચી જેટલું ગરમ દૂધ લેવાનું છે. ચપટી કેસરને 15 મિનિટ માટે પલળવા દેવાનું છે, એટલે સરસ મજાનો પીળો કલર આવી જશે કેસરનો. અને 3 ચમચી જેટલું દૂધ આપણે રવામાં એડ કરવાનું છે. 2 ચમચી સાઈડમાં મૂકવાનું છે, તેને આપણે પાછળથી યુઝ કરીશું. અને આ કેસરવાળું દૂધ આપણે રવામાં એટલું સરસ રીતે મિક્સ કરવાનું છે અને આપણો રવો પણ જે ડોની કન્સિસ્ટન્સીમાં જો આવી રીતે આવી જવો જોઈએ અને એકદમ મુલાયમ બની જવો જોઈએ. અને ત્યારબાદ થોડું એવું આપણે રવાને મિશ્રણ હાથમાં લેવાનું છે અને આવી રીતે ગોળ બોલ્સ વાળી લેવાનું છે અને સેજ તેને પ્રેસ કરવાનું છે. અને ત્યારબાદ ફોકની મદદથી તેમાં કાણા કરવાના છે. આ રીતે પણ તમે કરી શકો. અને બીજું કે આ રીતે છે ને આપણે તમારે મુઠ્ઠી વાળવાની, એટલે આ રીતે મુઠિયાનો શેપ આવશે. તો જે શેપ તમને ફાવે, તમને ગમે એ પ્રમાણે તમે કરી શકો છો. તો મેં અહીં છે ને મુઠિયા વાળ્યા છે, તમે જોઈ શકો છો. અને આ રીતે બધા જ મુઠિયા વાળી લેવાના છે. અને ત્યારબાદ તેલને આપણે ચેક કરવાનું છે. તો થોડું મિશ્રણ અંદર એડ કરીએ એટલે થોડી જ વારમાં ઉપર આવે એવું તેલ ગરમ કરવાનું છે. એકદમ ઉપર નહીં આવવું જોઈએ. જો એકદમ ઉપર આવશે તો મુઠિયા લાલ થઈ જશે. તો અહીં જો આપણે કેસરવાળા મુઠિયા કદાચ ન કરવા હોય તો તમે એલચી પાવડર નાખીને પણ કરી શકો છો, પરંતુ કેસરવાળા આ લાડુ બનશે તેનો ટેસ્ટ વધારે સરસ આવશે. હવે તેને આપણે મીડિયમ ગેસ પર જ ફ્રાય કરીશું. તો મુઠિયા જો એકદમ લાલ નથી કરવાના, થોડા રેડિશ કલર પકડે એ રીતે આપણે ફ્રાય કરીશું. તો તેનો યલો કલર છે ને તે મેન્ટેન રહેશે. તો હવેની જ પ્રોસેસ ખાસ છે. તો મુઠિયા બધા ઠંડા કરી લેવાના છે. આવી રીતે તેનો થોડો ભૂકો કરી લઈએ એટલે સરસ મજાની તેમાંથી વરાળ નીકળી જશે. અને મુઠિયા જુઓ ઠંડા થઈ ગયા છે, એટલે તેને હવે મિક્સર જારમાં આપણે એડ કરવાના છે. સાથે ખૂબ સરસ લાડુનો સ્વાદ એકદમ અનેક ગણો વધે એ માટે 4 મોટી ચમચી જેટલું મેં ડ્રાય ડેસી કોકોનટનું છીણ એડ કર્યું છે, જે બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ તેનાથી સ્વાદ અનેક ગણો વધશે. તો આ રીતે દરદરું રહે એ રીતે ગ્રાઇન્ડ કરીશું અને આ રીતે થોડું તેમાં મોઇશ્ચર પણ જોવા મળશે. તો હવે આપણે ખાંડ લેવાની છે અને તેની થોડી ચાસણી કરવાની છે. તો અડધા કપ જેટલી ખાંડ લઈ લઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખીશું અને ખાંડ ડૂબે એ પ્રમાણે આપણે તેમાં દૂધ કરીશું. અહીં મેં કેસરવાળું દૂધ લીધું છે, તમે એમનેમ પણ લઈ શકો છો, બિલકુલ ઓપ્શનલ છે. અને કંઈ ન હોય તો તમે ફૂડ કલર પણ એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે થોડું એવું દૂધ હોવાથી તે થોડી સ્ટીકી ટાઈપની બનશે.
તો ખાંડને ઓગળતા થોડો ટાઈમ લાગે છે કેમ કે દૂધનું પ્રમાણ ઓછું છે, તો તમે વચ્ચે વચ્ચે 2-3 ચમચી જેટલું દૂધ પણ એડ કરી શકો છો. હવે અહીં તમે જુઓ ને તો ખાંડ ઓગળી જતાં એક તાર જોવા મળે છે. તો ફરીથી આપણે તેમાં 3 ચમચી જેટલું દૂધ એડ કરવાનું છે. તો દૂધ એડ કરીને આપણે ચાસણીને પાછી પાડવાની છે, એટલે કે ચાસણી કરવાની નથી. જો ચાસણી કરીએ તો લાડુ કઠણ થઈ જાય, પણ આપણે તો મુલાયમ જોઈએ છે, એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને બધું જ મિક્સર તેમાં એડ કરવાનું. અને 1/4 ટીસ્પૂન જેટલો એલચી પાવડર સાથે 3 મોટી ચમચી જેટલી પીળી સૂકી દ્રાક્ષ એડ કરીશું. કાજુ બદામનો 4 થી 5 મોટી ચમચી જેટલો અધકચરો ખાંડેલો ભૂકો એડ કરીશું, અથવા ટુકડા પણ એડ કરી શકો. 5 મોટી ચમચી જેટલું દેશી ઘી એડ કરવાનું છે. અને હવે બધું જ મિક્સર સરસ રીતે મિક્સ કરવાનું છે. તો તમારે સહેજ પણ ગભરાવાની જરૂર નથી. એક તાર હોવા છતાંય અહીં લાડુ તમે જોજો કેટલા મુલાયમ બને છે, કેમ કે આપણે ચાસણી તો લીધી જ નથી. તો સરસ રીતે લાડુનું મિશ્રણ રેડી થઈ ગયું છે. હવે આપણે આગળ લાડુ બનાવવાના છે. તો તમે હાથેથી પણ વાળી શકો છો, અને તમારી પાસે જો આવું કોઈ મોલ્ડ હોય તો પણ તમે તેનાથી પણ વાળી શકો છો. અને અત્યારે ગણેશ ફેસ્ટિવલ ચાલી રહ્યો છે, તો તમે મોદકનો શેપ પણ આપી શકો છો. તો અત્યારે મેં ચૂરમાના લાડુનું બનાવવાનું જે મોલ્ડ આવે તેનાથી જ લાડુ બનાવ્યા છે. તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મજાનો લાડુ બનીને એકદમ રેડી થઈ ગયો છે. ઉપરથી મેં પિસ્તાની ફ્લેક્સ એડ કરી છે અને કેસરના તાતણાથી તેને સજાવટ કરી છે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા એટલા મસ્ત મજાના કેસરિયા લાડુ રવાના રેડી છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને આ રેસીપી ખૂબ જ ગમવાની છે ને એકદમ મુલાયમ. તમને સેજ ભાંગીને પણ બતાવી જો કે લાડુને સેજ તમે આ રીતે તોડો તો તમે જોઈ શકો છો કે કેટલા આસાનીથી તે ભાંગી જાય છે. એકદમ મુલાયમ, અને આપણે મલાઈ એડ કરી હોવાથી તેનો સ્વાદ તો અનેક ગણો વધી જશે. તો એકદમ સરળ વળી 30 જ મિનિટમાં બની જતા આ લાડુ ખરેખર જ્યારે તમે તમારા ગેસ્ટને ટેસ્ટ કરવા આપશો ને તો એ પણ તમારા વખાણ કરતાં નહીં થાકે. અને આવી રીતે તમે હાથથી પણ સિમ્પલી પણ વાળી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને જો આ રેસીપી ગમી હોય તો એકવાર વધુમાં વધુ શેર કરી, લાઇક અને કમેન્ટ આપી દેજો. તો ફરી મળીશું આવી જ એક નવી અને ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.